મધ્યપ્રદેશમાં કફ સિરપથી બાળકોના મોતનો જે મુદ્દો છે તેમાં દવાના પ્રોડક્શનના તાર ગુજરાત સુધી પહોંચ્યા। જે કોલ્ડ સિરપ હતી, જે કોલ્ડ્રીપ સિરપ હતી, તમિલનાડુની કંપની બનાવે છે। તમિલનાડુની સીસન ફાર્મા આ સિરપ બનાવે છે। સીસન ફાર્મામાં રો મટીરિયલ ગુજરાતથી જતું હતું। ગુજરાતમાં રો મટીરિયલ મોકલતી કંપનીઓમાં તપાસ કરવામાં આવી રહી છે। સુરેન્દ્રનગરના શેખપુર નજીક શેપ ફાર્મામાં તપાસ કરવામાં આવી રહી છે, તો બાવળાની રેડનેક્સ ફાર્મામાં પણ તપાસ કરાઈ છે। સિરપમાં ડાયથિલિન ગ્લાયકોન નામનું કેમિકલ હતું। ડાયથિલિન ગ્લાયકોન એક ઝેરી કેમિકલ છે। વધુ માત્રામાં મિક્સ કરવામાં આવે તો તે જોખમી પણ બની શકે છે।